નામ શીલા છે. અમે નાઇરોબી થી આવેલા છે. આત્મનીમમાં અમે ઇન્સ્ટાગ્રામમાં જોયેલું હતું પેજ, પછી એના ઉપરથી અમે ફોન કર્યો એટલે અમને જિગ્નેશભાઈ સાથે મુલાકાત થઈ ને એમને બધી અમને માહિતી આપી ને એને બધું અરેન્જ કરી આપ્યું. અમે અહીંયા આવ્યા છે, મેં 3 ફ્રેન્ડ્સ જોડે. તો અહીંયા તો અમને એટલી ફાઇન ટ્રીટમેન્ટ મળી છે, એકોમોડેશન ફાઇન છે ને અહીંયાના જે સ્ટાફ છે વેરી નાઇસ અને થેરેપીસ આર એક્સિલન્ટ. તમને જેને પણ આવવું હોય તમે અહીંયા આવી શકો છો બિંદાસથી ને કાંઈ ફિકર કર્યા વગરના. ઇટ્સ વેરી નાઇસ. યુ મસ્ટ કમ એન્ડ ટ્રાય. થેન્ક યુ. Hello, I'm Daksha. I'll definitely recommend anyone who wants to try for a wellness center to come to Atmaneem. It's just 5-star. I would give a 5-star to this. Thank you. My name is Daksha Rajani, and it feels good to be here and to be with nature, and I felt very nice. Thank you.